દિલ થી કરું છું એક એવો ને દાવો મારા વાલા એ કેવડો કેવો રે તુને કેવો પાથુડા ભાઈ બંધ મળે ના મુને તારી રે જેવો દિલથી કરું છું એક એવો રે દાવો મારા વાલા ઓ કેવો રે તુને કેવો ભાઈ બંધ મળે ના મુને તારી રે જેવો દિલથી કરું છું એક એવો રે દાવો કેવડો દિલથી કરું છું એક એવો રે દાવો ભાઈ બંધ મળે ના મુને તારી હે વાલા ભાઈ બંધ મળે ના મુને તારી રે જેવો આ ગરમ જય મારવાડી જય ઠાકર જય મારવાડી ઓ માર્ગ હું મેલું ત્યાં તો વાલી જેમ વાઠતો દિલથી તને હારથી ખવડાવતો એ માર્ગ હું મેલું ત્યાં તો વાલી જેમ વાઠતો દિલથી એક દી ખાવો કોઈના બાપથી નો ગવાયો એના જેવું રે કોઈ એક દી ખાવો ભાઈ બંધ મળે નામું ને તારી રે જેવો દિલથી કરું છું એવો રે દાવો મારા ભાઈ બંધ મળે નામું ને તારી રે જેવો ખમે કોક ઘણ ના ગાવો આ ગીત અમારે બોટાદના ભરત મામા દાદલ અવની કાર મોટર્સ મારી શરૂઆતથી જેને કહે ને કે ઝાડ વાવો અને જેને પાણી પાઈને ઉછેરવું હોય એટલે મને જેને પાણી પાઈને ઉછેરો છે મારા માટે જેને રાત દિવસ નથી જોઈ પોતાના પૈસે અમારે ભરત મામા દાદલ બોટાદ મૂળ બડલી મારા ભરત મામાએ ઘણા બધા ગીતો લખ્યા છે અને એમાંથી આ ગીત અમારું દોસ્તીનું ભાઈબંધીનું જગ જીતાડે મારી માતા હોય તોય ભલે દિલથી કરું છું દાવો ઈ તોય ભલે મારી ખોડલ દયાળી હોય તોય ભલે ઘણા બધા એવા ગીત લખ્યા છે અમારા ભરત મામાએ અને એમાંની આ એક કડી કે ખમે ઈ કોક ઘણ ના ગાવો મિત્ર આ દુનિયામાં અત્યારે બહુ સ્વાર્થ છે બાપુ ભરત બાપુ
પણ મિત્રો ખરેખર એવો હોવો જોઈએ કે તમારા સુખમાં સુદામો બને અને દુઃખમાં દ્વારકાધીશ બને. તમારા સુખમાં સુદામો બની જાય. તમારી પાસે ગમે એટલી માલ મિલકત હોય પણ એની આશા ન હોય એમ કે તમારું સુખ હોય ત્યારે એ સુદામો બની જાય કે મારે કાંઈ નથી જોતું. અને જ્યારે તમારી ઉપર દુઃખ પડે ત્યારે દ્વારકાધીશ બનીને ઉભો રહે, તમારી હારે ઉભો રહેતો હોય તમને ખબર ન પડવા દે. એટલા માટે ભરત મામાએ કીધું છે, ખમે કોક કોક ઘણ ના ગાવો, એ ખમે કોક કોક ઘણ ના ગાવો, ભાઈબંધ બાળે નામું ને તારી રે જેવો જેવો. ભાઈબંધનો આવું સુંદર મજાની રચના આવે છે એની એકલા ઓ કરશન કેવો કે તું ને રામ રે કેવો, ઓ આભ જેવા દેખા બે ભાઈ છો એવો, ખાલી ખોડિયા એ ખાલી ખોડિયા જુદા ને જીવો એક જ ખોડિયા જુદા ને ઇથે આગળ ફરીવાર આપણે જે માહોલમાં હતા એ માહોલમાં આવ્યા આવી એન્ડ મારી મારવાળી મેલડીને યાદ કરવી છે એમાં. અને મારી જિંદગીની શરૂઆત એ મેલડીથી થઈ છો. ખાનના પાદરમાં બેઠી છે અમારી મેલડી. હા, એ મારા માથે હાથ છે તારો, તું મારો ટેકો, બને ભલે આ દુનિયા મેરી મેલડી નામે કો. મારા માથે હાથ છે તારો, તું મારો ટેકો, બને ભલે આ દુનિયા મેરી મેલડી નામે કો, એ મેલડી નામે કો. તું છો માવતરિયો માણું રે તું છો માવતરિયો માણું રે, એ મારવાળી મેલડી, એ મારવાળી મેલડી, બાજુ બાજુ ભવાની રે, ડૂબે ના મારી નાવલડી, મારી મારવે વાળી મેલડી, મારી મારવે વાળી મેલડી, હે મારી માવલડી, તું મારી માવલડી, બાજુ બાજુ ભવાની રે, ડૂબે ના મારી નાવલડી. બાજુ બાજુ ભવાની રે, ડૂબે ના મારી નાવલડી. જય સોનબાઈ, જય સોનબાઈ. बरसों से सुना सुना कितना सुनाता तेरा धाम रे. મને કેવા
સાંભળ્યો સાહેબ, મને ખૂબ ગર્વ થાય, રાજીપો થાય. કાઠી છે, કાઠી કુળ એ નાનું એવડું છે. આમ ખોબામાં કદાચ એને આપણે જોઈએ ને વિસ્તારની દ્રષ્ટિએ, માણસની દ્રષ્ટિએ, માણસોની દ્રષ્ટિએ તમે જુઓ ને દુનિયામાં તો કાઠી અને ગઢવી બહુ ઓછી કોમ છે દુનિયામાં, પણ એને નાના ન સમજતા. હા, એની સંખ્યા નાની છે. અમારે ભરત મામો ગુજરાતી તો લખી શકે સાહેબ, હિન્દી લખે. હા, ભગવાન રામ માટે એને લખ્યું છે, એટલા માટે બરસો સે સુના સુના કિતના સુના થા તેરા ધામ રે, बरसों से सुना सुना कितना सुना था तेरा नाम रे, अरे आज मिली है खास खबरिया, अरे आज मिली है खास खबरिया, सज गई सारी नगर अवध में आ गए, हाय अवध में आ गए, हाय रामनगर में राज तिलक है, अरे रामनगर में राज तिलक है, राघव की सरकार आ गए, हाय अवध में आ गए.